નમસ્કાર મિત્રો, ધોરણ 11 સામાન્ય પ્રવાહ વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ 5 આવૃત્તિ વિતરણની વિષમતા. મિત્રો, આવૃત્તિ વિતરણની વિષમતાની થિયરીનો અભ્યાસ આપણે કરી ચૂક્યા છીએ અને આ વિડીયોની અંદર આપણે જઈ રહ્યા છીએ ઉદાહરણ. ગયા વિડીયોની અંદર તમે સૂત્રોનો અભ્યાસ કરી લીધો છે. કાર્લ પિયર્સન અને બાઉલીની રીતે વિષમતા અને વિષમતાંક કેવી રીતે મેળવાય તેના સૂત્રો આપ જોઈ ગયા છો. જો કોઈએ ન જોયો હોય તો એ વિડીયોની લિંક નીચે આપેલી જ છે. પાર્ટ 1 અને પાર્ટ 2 બંને જોઈ લો અને ત્યારબાદ આ ઉદાહરણ જોશો તો આપને વિષમતા અને વિષમતાંક કેવી રીતે મેળવવો એ ખૂબ જ સરળતાથી આવડી જશે. તો ચાલો મિત્રો જોઈ લઈએ ઉદાહરણ વિષમતાનું સ્વાધ્યાય 5.1 પ્રશ્ન પહેલો. કોષ્ટક x અને f આપેલા છે. x 1 2 3 4 5 6 7 8. આવૃત્તિ આપી છે 2 7 10 15 12 7 4 2. તો સૌથી પહેલા મિત્રો આપણે જોઈ લઈએ કે આમાં સૌથી મોટી આવૃત્તિ આપેલી છે તો કે આ 15 આપેલી છે, એટલે કે બહુલક નક્કી થઈ શકે એમ છે. તો બહુલક નક્કી થઈ શકતો હોવાથી સૌથી પહેલા આપણે જોઈએ વિષમતા મેળવવા માટે x બાર માઇનસ m1 નું સૂત્રનો ઉપયોગ થશે અને વિષમતાંક મેળવવો છે તો s મેળવવો પડશે. તો એના આધારિત કોષ્ટક લઈએ. તો સૌથી પહેલા આપણે જોઈએ ટોટલ f નો ટોટલ થાય છે 59, એને કહી દઈએ n. હવે મધ્યક શોધવો છે તો fx જોશે. તો fx એટલે f અને x નો ગુણાકાર. તમને ખ્યાલ જ છે, છતાં પણ હું અહીંયા ફરીથી રિવિઝન કરાવી શકું એ દ્રષ્ટિએ અહીંયા રિવિઝન કરાવું છું. 2 × 2, 2 × 7 14, 3 × 10 30, 4 × 5 60, 5 × 12 60, 6 × 7 42, 7 × 4 28, 8 × 2 16 અને ટોટલ થઈ ગયું 252. આને કહી દઈએ સિગ્મા fx. તો મિત્રો આ તમને આવડે જ છે એટલે હું ઝડપથી પુનરાવર્તન કરાવું છું. હવે આપણે જો s શોધવો હશે તો fx² જોશે, એટલે કે fx નો ગુણાકાર x સાથે. તો પહેલી કોલમ અને ત્રીજી કોલમનો ગુણાકાર કરીએ. 2 × 2 14 28, 30 30 90, 60 × 4 એટલે 240, 60 × 5 300, 42 × 6 252, 28 × 7 196, 16 × 8 એટલે 128, એનો ટોટલ 1236 સિગ્મા fx². તો મિત્રો કોષ્ટક આપણું રેડી છે. સૌથી પહેલા મધ્યક મેળવીએ. તો x બાર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા fx અપોન n. તો x બાર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા fx કેટલા છે? 252. આપણને કોષ્ટકમાં જોવો તમે, ત્યાં આપણને મળ્યું છે 252. તો 252 ને ભાગ્યા 59, એની કિંમત 59 છે, માટે x બાર ઇઝ ઇક્વલ ટુ 252 ભાગ્યા 59, એટલે આપણને મળશે x બાર બરાબર 4.27. હવે આપણે બહુલક મેળવવાનો છે. તો સૌથી મોટી આવૃત્તિ 15 છે, તેથી તેની સામેનું અવલોકન 4 એ બહુલક બનશે. તમને ખબર છે મિત્રો કે અસતત શ્રેણી, આ અસતત છે કારણ કે અવલોકન અને આવૃત્તિ આપેલા છે. અસતત શ્રેણીમાં સૌથી મોટી આવૃત્તિ સામેનું અવલોકન એટલે એ બની જાય છે આપણા માટે બહુલક. તો 15 એ મોટી આવૃત્તિ, એની સામે 4 એ બહુલક, માટે MO બરાબર 4. મિત્રો મધ્યક અને બહુલક આપણને મળી ગયા છે. હવે મેળવવું પડશે પ્રમાણિત વિચલન, અને પ્રમાણિત વિચલનનું સૂત્ર આપ જાણો છો એમ s ઇઝ ઇક્વલ ટુ ઇન્ટુ રૂટ સિગ્મા fx² અપોન n માઇનસ સિગ્મા fx અપોન n નો સ્ક્વેર. નો સ્ક્વેર એટલા માટે બોલું છું, સિગ્મા fx અપોન n કરીને વર્ગ કરવાનો છે. જ્યારે પેલો સિગ્મા fx² આપણે કોષ્ટકમાં શોધ્યું છે. પ્રમાણિત વિચલનના દાખલાઓ ગણ્યા ત્યારે આની ચોખવટ કરેલી છે અને સાથે સાથે ખૂબ જ વિસ્તારથી સમજાવેલ છે. તો હવે જોઈએ s ઇઝ ઇક્વલ ટુ સિગ્મા fx² 1236 અપોન 59, 252 ના છેદમાં 59 નો સ્ક્વેર, એટલે કે ભાગાકાર કરતા આપણને મળે છે 20.9492 માઇનસ 4.27 નો સ્ક્વેર. વર્ગ કરી દઈએ
તો વર્ગમૂળમાં આપણને મળી ગયું 20.9492 માઇનસ 18.3421. આવડે છે એટલે હું બહુ સ્પીડથી ચાલું છું, જેથી કરીને આપણે એમાં સમય બગાડવો ન પડે. હવે s ઇઝ ઇક્વલ ટુ ઇન્ટુ અંડર રૂટ 20.9492 માઇનસ 18.3421. મિત્રો ત્યારે પણ ચોખવટ કરી હતી, અહીંયા પણ ચોખવટ કરું છું. આંકડાશાસ્ત્રની અંદર પોઈન્ટ પછી 4 આંકડાઓનો ઉપયોગ કરવો, જેથી કરીને આપણે જવાબની નજીક રહી શકીએ. નહીતર છેલ્લે જવાબમાં પોઈન્ટ પછી બીજા આંકડામાં 2 થી 3 અંકનો ફરક રહેશે. એટલે બને તો પ્રમાણિત વિચલન અથવા તો કોઈ પણ દાખલાઓની અંદર ગણતરી વખતે પોઈન્ટ પછી 4 આંકડાઓ લેવા અને ફાઇનલ જવાબમાં નિયમ મુજબ 5 કે 5 થી વધુ હોય તો 1 પ્લસ કરવો, 5 કે 5 થી ઓછું 5 થી ઓછું હોય તો એમનો આંકડો લખવો. એ રીતે પોઈન્ટ પછી 2 આંકડાઓ લખવા, એટલે કે બીજો આંકડો કન્વર્ટ કરવાનો. જો ત્રીજો આંકડો 5 કે 5 થી મોટો હોય તો 1 પ્લસ કરી દેવાનો, નહીતર એમનું રાખવાનું. તો અહીંયા આપણે લીધું s ઇઝ ઇક્વલ ટુ ઇન્ટુ અંડર રૂટ 2.6071. હવે એને આપણે વર્ગમૂળમાં કિંમત છે એટલે વર્ગમૂળ કાઢી લઈએ. તો s ઇઝ ઇક્વલ ટુ 1.62. તો મિત્રો આપણને મધ્યક, બહુલક અને પ્રમાણિત વિચલન ત્રણે મેળવી લીધા. શું કામ? તો કે વિષમતા શોધવી હશે તો કાલ્પિયસની રીતે વિષમતા શોધવા માટે મધ્યક અને બહુલક જોશે, અને વિષમતાંક મેળવવો હશે તો વિષમતાંક માટે મધ્યક, બહુલક અને પ્રમાણિત વિચલનની જરૂર પડશે. માટે આપણે ત્રણે મેળવી લીધા. હવે મિત્રો આપણે સૂત્ર મૂકીએ sk નું. sk ઇઝ ઇક્વલ ટુ x બાર માઇનસ mo. હવે જોઈએ sk ઇઝ ઇક્વલ ટુ x બાર કેટલો છે 4.27 અને mo કેટલા છે 4. તો 4.27 માઇનસ 4 એટલે sk બરાબર 0.27. એને આપણે બોક્સ બનાવી દઈએ. મિત્રો અહીંયા વિષમતાની કિંમત આપણને 0.27 મળી, એટલે એનો અર્થ એમ થયો કે આપણો જવાબ સાચો છે, કારણ કે -1 થી +1 ની વચ્ચે છે. -1 +1 અથવા તો એની વચ્ચેની કિંમત જ્યારે આપણે બહુલક નક્કી થતો હોય એવા સમયે, અથવા તો એક બહુલકીય આવૃત્તિ વિતરણ હોય એવા સમયે જો આપણને વિષમતાની કિંમત -1 +1 અથવા એમની વચ્ચેની મળે તો આપણી વિષમતા સાચી છે. તો sk ઇઝ ઇક્વલ ટુ 0.27. હવે મિત્રો આપણે મેળવી લઈએ વિષમતાંક. વિષમતાંક એટલે j, અને j ઇઝ ઇક્વલ ટુ x બાર માઇનસ mo છેદમાં s. માટે j બરાબર 0.27. શું કામ મેં ડાયરેક્ટ મૂકી દીધું? તો કે તમે વિષમતાંક શોધી જ છે, તો વિષમતા શોધી છે એ 0.27 કેવી રીતે મળી? x બાર માઇનસ mo. તો અહીંયા અંશમાં શું છે? x બાર માઇનસ mo. તો સાદુરૂપ આપેલું જ છે તમે, તો સીધો જ ઉપયોગ કરીએ 0.27 ના છેદમાં s. s એટલે 1.62. એ પણ આપણે મેળવ્યો છે. તો j બરાબર 0.27 ભાગ્યા 1.62. કેલ્ક્યુલેટરની અંદર 0.27 ભાગ્યા 1.62 કરતા j બરાબર આપણને મળે છે 0.16. તો એને પણ બોક્સમાં દર્શાવી દઈએ તો વિષમતાંક 0.16 અને એ પણ પ્લસ, એટલે આ આવૃત્તિ વિતરણની વિષમતા ધન વિષમ આવૃત્તિ વિતરણ છે એમ કહેવાય. જો અર્થઘટન પૂછ્યું હોય તો આપણે લખત કે જેની કિંમત 0.16 મળે છે, તેથી આ આવૃત્તિ વિતરણ એ ધન વિષમ આવૃત્તિ વિતરણ છે. તો મિત્રો આટલું સરળ છે. જો તમને મધ્યક, બહુલક, મધ્યસ્થ, પ્રમાણિત વિચલન, ચતુર્થક એ શોધતા સારી રીતે આવડી ગયું હોય તો વિષમતાંકના દાખલાઓ ખૂબ જ સરળ તમારા માટે બની જશે, કારણ કે એ માપ પરથી જ વિષમતા અને વિષમતાંક મેળવવાના છે. તો આ રીતે આ દાખલો અહીંયા પૂર્ણ થયો. મિત્રો નવા વિડીયોમાં
નવા ઉદાહરણ સાથે મળીશું. ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.